હેલો, વેલકમ માય યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજે છે આપણી બાઇક ટુ વ્હીલર. તો એમાં આપણે ઓઇલ ચેન્જ કરવાનું છે. તો આજે આપણું બ્લોગ એ રહેશે કે ગાડીમાં ઓઇલ ચેન્જ કરવું. તો આપણી બાઇક છે ડ્રીમ યુગા હોન્ડાની. તો એમાં આપણે અત્યારે ઓઇલ છે તો ઓઇલ ચેન્જ કરવાનું રહેશે. નીચેની સાઈડમાં ઓઇલ છે. કાફી કન્ડિશન પણ ખરાબ થઈ ગઈ છે આની સાઈડમાં. નીચેનો બોલ છે તો એ ખોલવાનો રહેશે. અહીંયા બોલ છે અને બોલ ખોલીને પછી જેમાં બ્લેક ઓઇલ છે તો એ કાઢવાનું રહેશે અને નવું ઓઇલ છે તો એ શેર નાખવાનું રહેશે. તો ગાડીનો અવાજ પણ ઘણો બદલાઈ ગયેલો છે, તમે જોઈ શકો છો અને સાંભળી પણ શકો છો. તો આપણે ચાવી એન્ટર કરી, ગાડી સ્ટાર્ટ કરી. તો જોઈને મિત્રો, ગાડીનો અવાજ છે તો એ કેટલો બદલાઈ ગયેલો છે ને કઈ રીતનો આવે છે. તો આપણી પાસે છે મેક્સ 40+. તો આ પણ ઓઇલ ગાડી માટે સારું આવે છે અને એન્જિનમાં પણ સારું રહે છે. તો આ ઓઇલ છે તો એ આપણે ખોલીશું અને બદલાઈ નાખશું. જે બ્લેક ઓઇલ છે તો કાઢશું અને નવું ઓઇલ છે તો એમાં એડ આપણે કરવાનું રહેશે. તો આજનો બ્લોગ આપણો છે બ્લેક ઓઇલ કાઢીને એમાં નવું ઓઇલ નાખવાનું રહેશે. તો મિત્રો, બન્યા રહેજો અમારી સાથે વિડીયોના અંત સુધી. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો પહેલાં આપણે ઓઇલની ગેજ જોઈ લઈએ કે ઓઇલ છે એમાં કેટલું છે અને કેટલું નહીં. બંધ કરીએ. ઓઇલ આમાં છે નહીં, આપણે કોઈ સ્ટીક લઈને જોઈ ઓઇલ કેટલી છે. ઓઇલ તમે બતાવે છે, તમે જુઓ અહીંથી. હા, ઓઇલ તો દેખાડે છે પણ હવે આપણે એને છે ને બદલાવાનું રહેશે. તમને બદલાવવા માટે હવે ઓલી સાઈડથી જઈને બોલ નીચેનો ખોલ લેવો. નીચેથી સાઈડમાંથી જે ઓઇલ બોલ છે તો ઓઇલ બોલ ખોલ્યો છે આપણે, અને એ સીધું છે તો એ કેનમાં આવ્યું છે. કેનમાંથી જોઈ શકો તમે. આ છે તો અહીં સુધીનું ભરાવવું જોઈએ, તો એની જગ્યાએ અહીં લગીનું છે. એટલે 1/2 લીટર છે તો 1/2 લીટર જે ઓઇલ આમાં બેઠું છે. અને ઓઇલની કન્ડિશન તમે જુઓ તો એકદમ ખરાબ થયેલી છે. તમે જોઈ શકો છો અહીંયાથી જે ટીપે ટીપે ઓઇલ સાથે પડી રહ્યું છે. અત્યારે એની અંદર જે બ્લેક ઓઇલ હતું તો એ સંપૂર્ણપણે આપણે બહાર કાઢેલું છે. ઓઇલની કન્ડિશન બહુ ખરાબ વીક છે અને બદલાવાની પણ જરૂર રહી છે. તો ફરી આપણે પાછો બોલ અને લગાડી દઈએ. આ બોલ થઈ ગયો ટાઈટ. ત્યાર પછી જે આપણે ઓઇલ નવું નાખવાનું છે તો અત્યારે આમાં ઓઇલ આપણે ડાયરેક્ટ આમાં નાખીશું. રેડી? તો આ ઢાંકણું ઓપન કરીએ.
ત્યાર પછી પાછું આ સ્ટીક છે ને આપણે જોઈ લઈએ કે એનું લેવલ છે તો કેટલું આવી ગયું છે. અને જેટલું લેવલ જોઈએ એટલું લેવલ એનું આવી ગયું. પછી ફરી વખત પાછું એને આપણે બંધ કરી દઈશું. અને આ બ્લેક ઓઇલ છે તમે જોઈ શકો છો, એ કોઈ બીજું એક ખરાબ ડબલું હોય ને એમાં ભરી દેવાનું, જેથી કરીને ચેન ચક્કરમાં એમાં ઓઇલ કરવું હોય તો કામ લાગી શકે. અને આ નીચેનો બોલ છે તો ફરી વખત એક વખત ચેક કરી લેવો કે જેથી કરીને ઓઇલ પડે નહીં. તો સંપૂર્ણપણે આપણે બંધ કરી દીધું છે ઓઇલનો બોલ. અને આ છે બ્લેક કાળું ઓઇલ. તો મિત્રો આપણે ગાડીનું ઓઇલ છે તો ગાડીનું ઓઇલ ચેન્જ કરી નાખ્યું છે. અને પછી જોઈએ કે અવાજ જે છે તે કઈ રીતનો આવે છે. સ્ટાર્ટ કરીને જોઈએ કે ફેર પડ્યો કઈ રીતનો. અત્યારે આપણે નવું ઓઇલ નાખ્યું છે ને ગાડી છે તો એ વધારે ધોળા કાઢે છે. તો ગાડીના બ્લોક સિસ્ટમ પણ ગયા છે નખાવાથી છે.